गुड मॉर्निंग स्टूडेंट्स, श्री सारस्वत विद्यालय ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે। હું છું કુલદીપ પંડેલ અને આપણે ફિઝિક્સ સબ્જેક્ટ નો અભ્યાસ કરી રહ્યા છીએ। તો ચેપ્ટર 5 ની અંદર આપણે આગળ વધીએ। તો લાસ્ટ ટાઈમ જેટલું પણ અભ્યાસ કર્યો એ અભ્યાસ ની અંદર એક વસ્તુ આપણે સમજ્યા કે કોઈ પણ વસ્તુની ગતિમાં ફેરફાર ક્યારે થશે, જ્યારે તેના ઉપર બળ લાગશે। ગતિમાં ફેરફાર એટલે થાય એટલે શું થાય, સ્થિર પદાર્થ ગતિમાં આવે क्या तो गतिमान पदार्थ नो वेग बदलाय। एटले आ जे प्रक्रिया हती एनी गतिमा फेरफार थवानी, एमा शुं थतुं हतुं, वेगमा फेरफार थतो हतो। वेगमा फेरफार थाय तो शुं उद्भवे, प्रवेग उद्भवे। अने तेवुं कोना कारणे थतुं हतुं, तो कोई बाह्य परिबळ वडे तेना उपर बळ लागवाना कारणे। एटले आपणे एवुं समजया हता त्यां सुधीमां के कोई पण वस्तु उपर बळ लागशे तो तेनो वेग बदलाशे, एटले तेमां शुं उद्भवशे, प्रवेग। अने केटलो प्रवेग उद्भवे तो न्यूटनना गतिना बीजा नियम उपरथी आपणे शोधी शकीए। एफ इज इक्वल टू एम ए करीए तो प्रवेग ए बराबर केटलो थाय, लागतुं बळ भाग्या पदार्थनुं दळ। आना उपरथी पदार्थमां केटलो प्रवेग उद्भवे ते आपणे शोधी शकीए। एटले बळ लागवाने कारणे पदार्थमां शुं उद्भवे, प्रवेग उद्भवे। बराबर, हवे जे टॉपिक बुक में नहीं पण आपणा माटे अगत्यनो छे अने समजवो जरूरी छे एवो टॉपिक हूँ तमने करावुं के कया बळना कारणे शुं फेरफार थशे। बराबर, तो पहेलो केस लईए, जो पदार्थ पर लागतुं बळ वेगनी दिशामां होय। पहेलो केस, जो पदार्थ पर लागतुं बळ कोनी दिशामां होय, वेगनी दिशामां होय। एटले शुं थशे, तो के धारो के आ ब्लॉक एम दळनो ब्लॉक ए वी वेगथी गति करे छे, अने आ ज दिशामां धारो के आपणे बळ लगावीए। तो तमे एक सीम्पल वस्तु विचारो, आ एक वस्तु आम जाय छे, तेने अहींथी तमे धक्को मारशो तो शुं थशे, एनो वेग वधशे अने जशे ए ज दिशामां। एटले शुं थयुं आमां, तो वेगमां वधारो थशे अने ते ज दिशामां गति चालू रहेशे। एटले शुं थयुं, दिशा न बदलाई पण वेगमां वधारो थयो एटले वेगनुं मूल्य बदलायुं। एटले शुं थयुं, दिशा केवी रही, अचळ रही एटले न बदलाई, अने मूल्यमां शुं थयो, फेरफार थयो। दिशा अचळ रही अने मूल्यमां फेरफार थयो, आ वस्तु थशे। बीजुं, जो पदार्थ पर वेगनी अथवा तो पदार्थ पर लागतु बळ वेगनी विरुद्ध दिशा में होय तो शुं थशे ए जोईए। एटले कि जो पदार्थ आटला वेगथी आ दिशा में गति करतो होय अने तमे एने पाछळ खेंचो अथवा तो एनी विरुद्ध दिशा में बळ लगाड़ो, એટલે આ ઢાંકણ અમુક વેગથી આગળ જતું હોય, જો તમે એને આમ બળ લગાડશો તો ઢાંકણ ધીમું થશે, એટલો મતલબ શું થયો, વેગ ઘટશે પરંતુ જશે એ જ દિશામાં। એટલે આમાં શું થશે, તો વેગમાં ઘટાડો થશે અને ગતિ તે જ દિશામાં રહેશે। એટલે વેગ ઘટ્યો એટલે વેગનું મૂલ્ય બદલાયું, એટલે આમાં પણ એ જ થયું, દિશા અચળ રહી અને મૂલ્યમાં ફેરફાર થયો। ત્રીજું બળ શોધીએ શું થશે, તો જો પદાર્થ પર લાગતું બળ વેગને લંબ દિશામાં હોય એટલે जो आ दिशा में गति करता ब्लॉक उपर तेने लंब दिशा में आ दिशा में बळ लगावीए तो शुं थशे, तो वेगनी दिशा बदलाशे परंतु मूल्य अचळ रहेशे। एटले आ शुं बतावे, तो आना परथी एक खास नोंध याद राखीए आपणे। कई नोंध, तो जो वेगने समांतर एटले ते ज दिशामां बळ लागतुं होय अथवा तो वेगनी विरुद्ध दिशामां एटले एने प्रति समांतर दिशामां बळ लागतुं होय तो ते तेनुं शुं बदले, मूल्य बदले।
એટલે વેગને સમાંતર અથવા પ્રતિ સમાંતર દિશામાં બળ લગાડતા શું થાય? વેગનું મૂલ્ય બદલાય. ફક્ત વેગનું શું બદલાય? મૂલ્ય બદલાય. દિશા તેની તેજ રહે. અને જો વેગને લંબ દિશામાં બળ લાગે તો શું થાય? તો વેગની, ફક્ત વેગની દિશા બદલાય, મૂલ્ય અચળ રહે. ખ્યાલ આવ્યો? એટલે જો લાગતું બળ કોઈ પદાર્થ આ દિશામાં ઘટી કરતો હોય તો તમે આ દિશામાં બળ લગાવો તો વેગ વધે, આ દિશામાં લગાવો તો વેગ ઘટે. પરંતુ મૂલ્ય દિશા એ જ રહેશે, ગતિની દિશા જ રહેશે, ખાલી ફક્ત વેગનું શું બદલાશે? મૂલ્ય. પણ વસ્તુ આ દિશામાં ગતિ કરતી હોય તમે આ દિશામાં બળ લગાવો તો મૂલ્ય એટલું જ રહેશે પરંતુ એની દિશા બદલાશે. એટલે યાદ રાખવાનું, વેગને સમાંતર દિશામાંનું બળ એનું મૂલ્ય બદલે, અને વેગને લંબ દિશામાંનું બળ એની, વેગને લંબ દિશામાંનું બળ શું બદલે? એની દિશા બદલે, એનું મૂલ્ય અચળ જ રહેશે. આ વસ્તુ આપણા માટે ખૂબ અગત્યનું. બરાબર? હવે સમાંતર અને પ્રતિ સમાંતર દિશામાં લાગતા બળને તમે સમાંતર બળ તરીકે લખી શકો. હવે ધારો કે લાગતું બળ, હવે ધારો કે લાગતું બળ એ વેગને સમાંતર, પ્રતિ સમાંતર કે લંબ દિશામાં ન હોય તો શું થશે? ધ્યાન આપો. એટલે લાગતું બળ વેગને સમાંતર, પ્રતિ સમાંતર દિશામાં ન હોય તો શું થશે? આ ખાસ ધ્યાનમાં રાખીએ. ચોથો કેસ, જો બળ સમાંતર, પ્રતિ સમાંતર, બળ વેગને સમાંતર, પ્રતિ સમાંતર કે લંબ ન હોય તો શું થશે? એટલે કે ધારો કે આ બ્લોક છે જે વી વેગથી આ દિશામાં ગતિ કરે છે, તો આના પર ધારો કે આ દિશામાં બળ લગાવીએ. કઈ દિશામાં બળ લગાવે? આ દિશામાં. અથવા તો તમને સમજાય એના માટે આમ બતાવો, આ દિશામાં બળ લગાવીએ ધારો કે, અને તે ધન એક્સ અક્ષની દિશા સાથે થીટા ખૂણો બનાવે તો શું થશે? બે કેસ જોયા, ત્રણ કેસ આપણે જોયા. જો વેગની દિશામાં બળ લગાવે તો શું થાય? વેગની વિરુદ્ધ દિશામાં લગાવે તો શું થાય? વેગની લંબ દિશામાં લગાવે તો શું થાય? બરાબર? પરંતુ હવે આ જે બળ છે તે વેગની દિશામાં પણ નથી, વિરુદ્ધ દિશામાં પણ નથી, અને વેગની લંબ દિશામાં પણ નથી, તો થીટા ખૂણે છે તો શું થશે? તો આ બળને આપણે બે ઘટકોમાં ફેરવી દઈએ, એક સમક્ષિતિજ ઘટક, એક શિરોલંબ ઘટક. હવે તે ફેરવી દેવાય. ધન એક્સ અક્ષની દિશા સાથે બનતો ખૂણો થીટા છે, એટલે સમક્ષિતિજ દિશામાંનો ઘટક શું થશે? એફ કોસ થીટા. એક્સ ઘટક હંમેશા એ કોસ થીટા થાય સદિશનો, જો ધન એક્સ અક્ષની દિશા સાથે બનતો ખૂણો થીટા આપ્યો હોય તો, અને વાય ઘટક થાય એફ સાઇન થીટા. બરાબર? તો આમાં બે બળ આવ્યા, એક એફ કોસ થીટા બળ જે કેવું છે? વેગને સમાંતર છે, એટલે એને સમાંતર બળ લખીએ. એક એફ સાઇન થીટા બળ જે વેગ સાથે 90 ડિગ્રી પર છે, એટલે એને લંબ દિશામાં લાગતું બળ લખીએ. એટલે લંબ બળ અને સમાંતર, સમાંતર બળ એટલે શું? વેગને લંબ દિશામાંનું બળ અને વેગને સમાંતર દિશામાંનું બળ. તો હવે આનાથી શું થશે તે જોઈએ. પહેલું તો એફ સમાંતર બળથી શું થાય? સમાંતર દિશામાં લાગતા બળથી. તો જો વેગને સમાંતર દિશામાં બળ લાગે તો વેગનું શું બદલાય? વેગને સમાંતર દિશામાં બળ લાગે તો વેગનું મૂલ્ય બદલાય. એટલે આનાથી વેગનું મૂલ્ય બદલાશે, અને આ બળના કારણે એમાં જે પ્રવેગ ઉદભવે તે કેવી રીતે શોધશું? સમાંતર દિશામાં, વેગને સમાંતર દિશામાં ઉદ્ભવતો પ્રવેગ, એટલે સમાંતરનું ચિહ્ન કાઢ્યું છે. તમે ગણિતમાં એ બી સમાંતર બી સી આવું લખતા હતા ને, આ સમાંતરનું ચિહ્ન, અને લંબને કેવી રીતે લખતા હતા આ રીતે, એટલે આ ચિહ્ન ઉપરથી સમાંતર લંબ બોલું છું. પણ કોને લંબ? વેગને લંબ અને વેગને સમાંતર.
तो वेग ने लंब दिशा में शू उद्भव से प्रवेग उद्भव से केटलो एफ बाय एम आटलो प्रवेग उद्भव से बराबर એટલે તે આ દિશામાં ઉદ્ભવશે વેગને સમાંતર દિશામાં હંમેશા પ્રવેગ એ બળની દિશામાં જ હોય એટલે આ દિશામાં હશે આ બળના કારણે ઉદ્ભવતો પ્રવેગ આ દિશામાં હશે બરાબર બીજું લંબ બળને કારણે શું થશે તો વેગને લંબ દિશામાં અને બળને કારણે વેગની શું બદલાય દિશા બદલાય વેગની શું બદલાય દિશા એટલે અહીં એક બળ મૂલ્ય બદલે છે બીજું બળ દિશા બદલે છે બે બળ નથી એક જ બળ છે પણ તેના બે ઘટકો તારવ્યા એ એક ઘટક શું બદલે મૂલ્ય બદલે અને બીજું દિશા બદલે એટલે વેગનું મૂલ્ય અને દિશા બંને બદલાશે તો મૂલ્ય બદલાવાના કારણે જે પ્રવેગ ઉદ્ભવ્યો હોય તે વેગને સમાંતર દિશામાં હશે એટલે યાદ રાખજો જો વેગનું ફક્ત મૂલ્ય બદલાય વેગનું ફક્ત મૂલ્ય બદલાય તો પ્રવેગ કઈ દિશામાં હોય વેગને સમાંતર દિશામાં એટલે વેગની દિશામાં જ પ્રવેગ હોય યાદ રાખજો આ વસ્તુ ખૂબ અગત્યની क्या काम लागसे समझाऊ नेक्स्ट टॉपिक नी अंदर अने जो प्रवेग ए वेग ने लंब दिशा में उद्भवतो होय तो तेनाथी फक्त एनी शुं बदलाय दिशा बदलाय एटले याद राखवानु जो वेग नी फक्त दिशा बदलाती होय तो प्रवेग केवो होय हमेशा वेग ने लंब अने जो वेग नुं मूल्य बदलातो होय तो प्रवेग केवो होय वेग नी दिशा में ज होय आ खास याद राखवानु अने ते केटलो हशे तो लंब बळ भाग्या दळ आटलो प्रवेग हशे हवे तमे जुओ आ पदार्थमां बे प्रवेग उद्भव्या एक तो वेग ने समांतर दिशा में એટલે वेग ની दिशा में અને બીજો वेग ने लंब दिशा में तो कुल प्रवेग કેટલો થશે तो कुल प्रवेग એટલે આ બે નો સદિશ સરવાળો થાય कुल प्रवेग परिणामी प्रवेग पदार्थ में उद्भव तो परिणामी प्रवेग કેટલો થાય આ બે નો સદિશ સરવાળો થશે હવે બંને એક બીજાને લંબ હોય તો યાદ કરો સદિશ સરવાળામાં જો બે સદિશ એકબીજાને લંબ હોય તો પરિણામી સદિશ નું મૂલ્ય કેટલું થાય वर्गमूल में बन्ने घटकों वर्गनो सरवाळो बन्ने सदिशोनो वर्गनो सरवाळो आ आपणे करता था आ रीते आपणे परिणामी प्रवेग शोधी शकीए तो ते कई दिशामां हशे तो समांतर बाजू चतुष्कोण बनावो तो आ दिशामां मळे आ दिशामां एटले लागता बळनी दिशामां ज आव्यो आ प्रवेग आ दिशामां आव्यो ख्याल आव्यो तो आ रीते प्रवेग बे प्रकारना उद्भवशे फरीथी समजावो क्यारे कयो प्रवेग लेवानो तो जो वेग नो फक्त दिशा बदलाई तो प्रवेग कई दिशा में लेवानो वेग ने लंब दिशा में जो फक्त वेग नो मूल्य बदलाई तो प्रवेग कई दिशा में लेवानो वेग ने समांतर दिशा में अने जो बन्ने बदलातो होय तो ए बन्ने प्रवेग ना घटको आवेला हशे अने तेना परथी परिणामी प्रवेग आ रीते शोधवानो तो आ एक मेथड याद राखजो जे तमने आगळ काम लागशे आना उपरथी हवे तमने हुं ए वस्तु समजावुं કે વર્તુળમય ગતિ કેટલા પ્રકારની અને કેવી કેવી આવે હવે શીખીએ આપણે વર્તુળમય ગતિ કેટલા પ્રકારની અને કઈ કઈ આવે તમને મેં કીધું હતું કે આ ટોપિક હું તમને પાંચમા ચેપ્ટરમાં કરાવીશ ડીપમાં તો અહીં આપણે એ ટોપિક કરી વર્તુળમય ગતિ અથવા તો વર્તુળાકાર ગતિ એટલે વસ્તુ જો વર્તુળાકાર માર્ગે ગતિ કરે તો તેને વર્તુળાકાર ગતિ કહેવાય બરાબર અથવા તો વર્તુળમય ગતિ કહી શકાય વર્તુળમય ગતિ જો વર્તુળાકાર પથ પર વસ્તુ ગતિ કરતું હોય તો પદાર્થની તેવા પ્રકારની ગતિને શું કહેવાય વર્તુળમય ગતિ હવે વર્તુળમય ગતિમાં શું થશે તો જુઓ પદાર્થ આ રીતે ગતિ કરતો હશે આ વર્તુળાકાર માર્ગે બરાબર ધારો કે પદાર્થ અહીંથી લઈને અહીં આવ્યો તો એને આ જે અંતર કાપ્યું કોણીય એને કહેવાય કોણીય સ્થાનાંતર થીટાને શું કહેવાય કોણીય સ્થાનાંતર અને આના ઉપરથી આપણે કોણીય વેગ લખતા હતા કોણીય વેગ કેટલો આવે તો સરેરાશ કોણીય વેગ જો લખો સરેરાશ કોણીય વેગ તો કોણીય સ્થાનાંતર ભાગ્યા સમયગાળો અને તત્કાલીન લખો તો ડી થીટા બાય ડી ટી તત્કાલીન માટે શું કરવાનું જો સરેરાશમાં સરેરાશનું સિમ્બોલ કર્યું છે આ સદિશ રાશિ છે એટલે આને આ રીતે લખશું સદિશ સ્વરૂપે આ સરેરાશ કોણીય વેગ અને આ તત્કાલીન બેમાં ગૂંચવાતા નહીં આ કરાવેલું છે ઓલરેડી એટલે ફરીથી કરાવતો નથી તો તેમાં તમે લિમિટ સમયગાળાની ઝીરો તરફની લો તો આ જે સૂત્ર છે તે શેમાં ફેરવાઈ જાય વિકલનની અંદર ફેરવાઈ જાય
એટલે સ્થાનાંતર સદિશનું સમયની સાપેક્ષે કોણીય સ્થાનાંતર સદિશનું સમયની સાપેક્ષે વિકલન કરો તો કોણીય વેગ મળે સરેરાશ અને તત્કાલીન આ રીતે શોધશો આનો જે એકમ છે તે રેડિયન પ્રતિ શું આવે સેકન્ડ આ યાદ રાખવાનું અને કોણીય સ્થાનાંતરનો એકમ શું આવે ખૂણાનો રેડિયન હવે જો કોણીય વેગમાં ફેરફાર થાય કોણીય વેગ એટલે શું કેટલી ઝડપથી તે આમાં ફરે છે તે ફરવાના વેગને શું કહેવાય કોણીય વેગ તો કોણીય વેગમાં જો ફેરફાર થાય તો શું ઉદ્ભવે કોણીય પ્રવેગ ઉદ્ભવે તેને આલ્ફા વડે દર્શાવાય સેના વડે આલ્ફા વડે તો સરેરાશ કોણીય પ્રવેગ લખવો હોય તો કેવી રીતે લખાય તો સરેરાશ કોણીય પ્રવેગ એટલે વેગમાં થતો કોણીય વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમયગાળો અને તત્કાલીન લખવું હોય તો કેવી રીતે લખાય તો સમયગાળાનો લક્ષ જો ઝીરો તરફનું લેશો તો એ જે સૂત્ર છે તે શેમાં ફેરવાઈ જશે વિકલનમાં ડી ઓમેગા બાય ડીટી તો આ કોણીય પ્રવેગ અને આ સરેરાશ કોણીય પ્રવેગ એનો એકમ શું થશે ઓમેગાનો એકમ રેડિયન પ્રતિ સેકન્ડ અને ફરી પાછું નીચે સેકન્ડ છે એટલે રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર આ કોણીય પ્રવેગનો એકમ થશે કોણીય સ્થાનાંતર એટલે ખૂણાના સંદર્ભમાં કેટલું અંતર કાપ્યું પદાર્થ અહીંથી અહીં આવ્યો એટલે આટલો ખૂણો કાપ્યો એટલે આ ખૂણાને કહેવાય કોણીય સ્થાનાંતર એકમ સમયમાં કોણીય સ્થાનાંતરમાં કેટલો ફેરફાર થયો તેને કહેવાય કોણીય વેગ એકમ સમયમાં કોણીય વેગમાં કેટલો ફેરફાર થયો તેને કહેવાય કોણીય પ્રવેગ ખ્યાલ આવે છે બરાબર ચાલો આ થઈ વર્તુળમય ગતિ હવે આ વર્તુળમય ગતિના બે પ્રકાર છે આ વર્તુળમય ગતિના કેટલા પ્રકાર છે બે પ્રકાર ચાલો તો એ પ્રકાર આપણે જોઈએ વર્તુળમય ગતિ બે પ્રકારની હોય છે નંબર એક નિયમિત વર્તુળમય ગતિ હવે જો પ્રકાર સાના ઉપરથી પાડીએ એ પણ સમજાવો કોઈ પદાર્થ વર્તુળાકાર ગતિ કરતો હોય તો તેનો વેગ કઈ દિશામાં આવે તો હંમેશા દ્વિપરિમાણમાં થતી સમતલમાં થતી ગતિ માટે વેગ હંમેશા તેના તે ગતિ માર્ગને દોરેલા સ્પર્શકની દિશામાં જ આવે એટલે વર્તુળાકાર રસ્તા પર જો ગતિ થતી હોય તો તેની વેગની દિશા હંમેશા બદલાશે કારણ કે સ્પર્શકની દિશા બદલાતી જ જશે એટલે આ જે ગતિ છે વર્તુળમય ગતિ એમાં દિશા તો બદલાશે જ તો પ્રકાર કોના ઉપરથી પાડવાના મૂલ્ય ઉપરથી જો મૂલ્ય અચળ રહેતું હોય એટલે કે આ વર્તુળાકાર ગતિ દરમિયાન જો વેગનું મૂલ્ય અચળ રહે તો તેને કહેવાય નિયમિત વર્તુળમય ગતિ જે વર્તુળ એટલે અહીંથી એક નોંધ યાદ રાખીએ દરેક વર્તુળમય ગતિમાં વેગની દિશા તો બદલાશે જ પરંતુ મૂલ્ય અચળ રહે કે નહીં તેના પરથી તેના બે પ્રકાર છે જો વર્તુળમય ગતિમાં જો વર્તુળમય ગતિ દરમિયાન વેગનું માન અથવા તો વેગના મૂલ્યને શું કહેવાય ઝડપ અચળ રહે તો તેને નિયમિત વર્તુળમય ગતિ કહે છે નિયમિત વર્તુળમય ગતિ કહે છે બરાબર હવે જો વેગનું મૂલ્ય આમાં અચળ છે એટલે સમાન વેગથી ગતિ કરે એટલે સરખા સમયમાં એક ચક્કર પૂરું કરશે સરખા સમયમાં સરખું ચક્કર પૂરું કરે એનો મતલબ એની ફરવાની ઝડપ પણ અચળ કહેવાય એટલે આ ગતિ દરમિયાન કોણીય ઝડપ પણ કેવી હશે અચળ હશે કોણીય ઝડપ પણ કેવી હશે અચળ હશે તો કોણીય ઝડપ ન બદલાય તો કોણીય પ્રવેગ શું આવશે ઝીરો આવશે કોણીય પ્રવેગ શું આવશે ઝીરો ઝડપ બદલાય તો જ કોણીય પ્રવેગ ઉદ્ભવે કોણીય ઝડપ બદલાય તો કોણીય ઝડપ કેવી રીતે અચળ તો કોણીય ઝડપનું સૂત્ર શું ઓમેગા બરાબર વી બાય આર ઓમેગા બરાબર વી બાય આર બરાબર આ આપણે જોયું હતું ચેપ્ટર નંબર 4 ની અંદર
तो जो आनी अंदर जड़प अचर छे अने त्रिज्या पण बदलावानी नथी, त्रिज्या आटली ज रहेवानी हमेशा, तो बन्ने वस्तु अचर होवाथी आपण केवुं रहेशे अचर। कोणीय वेग अचर होवाथी प्रवेग तो शुं उद्भवशे, जीरो, वेग बदलाय तो ज प्रवेग उद्भवे। એટલે યાદ રાખવાનું, નિયમિત વર્તુળમય ગતિમાં કોણીય પ્રવેગ કેવો હોય? ઝીરો, અને કોણીય વેગ કેવો હોય? અચળ, અને તે કેટલો હોય? v બાય r જેટલો, જ્યાં v એની ઝડપ લેવાની તમારે વર્તુળમય ગતિની। હવે જુઓ આમાં શું બદલાય છે, વેગનું ફક્ત, વેગની ફક્ત શું બદલાય? દિશા બદલાય, વેગની દિશા બદલાય તો પ્રવેગ કેવો ઉદ્ભવે? તો વેગને લંબ પ્રવેગ ઉદ્ભવે। કેવો હોય? પ્રવેગ ઉદ્ભવે વેગને લંબ પ્રવેગ ઉદ્ભવે। એટલે વેગને લંબ દિશામાં પ્રવેગ તમે દોરો તો કઈ દિશામાં આવે? આને લંબ દિશા આ થાય, આને લંબ દિશા આ થાય, આને લંબ દિશા આ થાય। જો કયા તરફ આવી? કેન્દ્ર તરફ। એટલે તે પ્રવેગને શું કહેવાય? કેન્દ્રગામી પ્રવેગ, અથવા તો તે વેગને લંબ દિશામાં છે એટલે આપણે એને લંબ પ્રવેગ પણ લખી શકીએ, કેન્દ્રગામી પણ લખી શકીએ, અથવા તો તે હંમેશા ત્રિજ્યાની દિશામાં રહે છે। જુઓ જેટલી ત્રિજ્યા એ દિશામાં આ પ્રવેગ, અહીં દોરો તો આમ, એટલે ત્રિજ્યાવર્તી પ્રવેગ પણ કહેવાય, કેન્દ્રગામી પ્રવેગ અથવા તો ત્રિજ્યાવર્તી પ્રવેગ। અને તેનું સૂત્ર આપણે ઓલરેડી તારવેલું, કેટલું આવેલું? વી સ્ક્વેર બાય આર। તો અહીં એક જ પ્રવેગ ઉદ્ભવશે, બરાબર? એટલે રેખીય પ્રવેગ કેટલો થશે? તો આટલો જ થશે, કેન્દ્રગામી જેટલો જ। એટલે અહીં રેખીય પ્રવેગ ફક્ત કેન્દ્રગામી, એક જ બીજો ઘટક આવતો નથી। કેમ બીજો ઘટક નહીં આવશે? તો જો વેગની દિશા બદલાય તો વેગને સમાંતર રૂપે પ્રવેગ ઉદ્ભવે, તેને કહેવાય સમાંતર પ્રવેગ। અને તે ક્યારે આવે? વેગની દિશા બદલાય તો, આમ સોરી, એ વેગનું મૂલ્ય બદલાય તો, વેગની દિશા બદલાય તો વેગને લંબ રૂપે પ્રવેગ આવે। અહીં વેગની દિશા બદલાય છે એટલે લંબ પ્રવેગ છે, પરંતુ વેગનું જો મૂલ્ય બદલાય તો વેગને સમાંતર દિશામાં પ્રવેગ આવે। અહીં વેગનું મૂલ્ય અચળ છે વર્તુળમય ગતિ દરમિયાન, એટલે કે તેમાં વેગને સમાંતર દિશામાં કોઈ પ્રવેગ ઉદ્ભવશે નહીં, એટલે ફક્ત એક જ પ્રવેગ હશે, એટલે પરિણામી પ્રવેગ પણ એટલો જ આવશે। ખ્યાલ આવ્યો? એટલે નિયમિત વર્તુળમય ગતિની અંદર કેન્દ્રગામી પ્રવેગ જ હશે, એક જ પ્રવેગ આવશે। એટલે કુલ રેખીય પ્રવેગ તમારે આ લખવાનો, કોણીય પ્રવેગ આમાં ઝીરો હોય અને કોણીય ઝડપ કેવી રહે? અચળ રહે, અને તે કેટલી હોય? વી બાય આર જેટલી, વી એના વર્તુળ માર્ગની ઝડપ લેવાની। આ થઈ નિયમિત વર્તુળમય ગતિ। હવે આ જ ગતિમાં એક સિમ્પલ ફેરફાર કરીએ, અનિયમિત વર્તુળમય ગતિ। અનિયમિત શબ્દ શેના માટે વાપર્યો? તો કે જે વર્તુળમય ગતિ દરમિયાન વેગનું માન અચળ રહેતું ન હોય, અચળ રહેતું ન હોય, તેને નિયમિત વર્તુળમય ગતિ કહે છે। હવે તમે એક વસ્તુ વિચારો, વેગનું માન અચળ નહીં રહે એટલે અલગ અલગ સમયે વેગ બદલાય, વેગ બદલાય એટલે કોણીય વેગ પણ બદલાશે, કોણીય વેગ ઓમેગા બરાબર વી બાય આર, જો વી બદલાતો હોય તો ઓમેગા પણ બદલાય, એટલે કોણીય વેગ એ અચળ ન રહે, બદલાય। જો કોણીય વેગ બદલાય તો કોણીય પ્રવેગ મળે, શું મળે? કોણીય પ્રવેગ આલ્ફા મળે, એટલે આની અંદર કોણીય પ્રવેગ પણ ઉદ્ભવતો હશે, યાદ રાખજો, બરાબર? ચાલો હવે જો આની અંદર શું થાય છે, તો બે વસ્તુ થાય છે, આની અંદર વેગની દિશા બદલાય, વેગની દિશા બદલાય, વેગની દિશા બદલાવાના કારણે જે પ્રવેગ ઉદ્ભવે તે કઈ દિશામાં હોય? વેગને લંબ પ્રવેગ, વેગને લંબ દિશામાંનો પ્રવેગ, અથવા તો તે કેન્દ્ર તરફ હોય એટલે એને આપણે કહ્યું કે એ કેન્દ્રગામી પ્રવેગ, એટલે એની અંદર આ વી સ્ક્વેર બાય આર જેટલો પ્રવેગ તો ઉદ્ભવે। પ્લસ અહીં વેગનું મૂલ્ય પણ બદલાય છે, વેગનું શું બદલાય છે? મૂલ્ય પણ બદલાય, વેગનું મૂલ્ય બદલાતું હોય તો વેગને સમાંતર પ્રવેગ ઉદ્ભવે, એટલે વેગને સમાંતર દિશામાં પ્રવેગ ઉદ્ભવે, જેને આપણે સમાંતર પ્રવેગ કહીએ, અને તેનો કોણીય પ્રવેગ સાથે સંબંધ આવો હોય આલ્ફા ઇન્ટુ આર, એટલે અહીં બે પ્રવેગ ઉદ્ભવશે, એક કયો હશે? તો વેગને સમાંતર, એટલે કે આ દિશામાં, વેગની દિશામાં વેગને સમાંતર પ્રવેગ, અને એક વેગની લંબ દિશામાં એટલે આ દિશામાં। તો આ બે પ્રવેગ ઉદ્ભવ્યા, બંને પરસ્પર લંબ છે એટલે પરિણામી પ્રવેગ આ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણથી તમે શોધી શકો આ દિશામાં આવશે, અને તે કેટલો આવશે? જો બે ઘટક એકબીજાને લંબ હોય તો પરિણામી રેખીય પ્રવેગ। તો રેખીય શબ્દ શેના માટે વાપરું છું? આજે આપણે એ શબ્દ વાપરીએ તે રેખીય ગતિ માટે છે, અને કોણીય ગતિ માટે, ફરવાની ગતિ માટેનો પ્રવેગ તેને આલ્ફા કહીએ છીએ। એટલે ખાલી પ્રવેગ નહીં બોલવાનું પણ પરિણામી રેખીય પ્રવેગ બોલીએ। તો પરિણામી રેખીય પ્રવેગ કેટલો થાય?
तो बने सदीश सरवाळो समांतर अने लंबनो अने बने सदीश जो एक बीजाने लंब होय तो परिणामी नुं मूल्य केटलुं थाय वर्गमूळ में बने वर्गनो सरवाळो तो बने मूल्य तमे आ सूत्र उपरथी शोधी सको आमां मूकीने तमे परिणामी रेखीय प्रवेग शोधी सको तो आना पर तमने रेखीय प्रवेग अने कोणीय प्रवेग वच्चेनो संबंध मळे कारण के तमे रेखीय प्रवेग ए बराबर शुं लखशो वर्गमूळ एसी नो ए समांतर नो वर्ग एटले आल्फा स्क्वेर आर स्क्वेर अने आनो वर्ग एटले वी स्क्वेर बाय आर तो आनु तमे सादुरूप आपशो तो तमने रेखीय प्रवेग आल्फा ने कोणीय प्रवेग ए वच्चेनो संबंध मळशे एटले रेखीय प्रवेग आ शुं छे खरेखर रेखीय प्रवेग ए अने कोणीय प्रवेग आल्फा वच्चेनो संबंध तो फरी पाछे एक वक्त रिवाइज कराओ जो तमारा वेगनी दिशा बदलाय तो तमर ते पदार्थ में उद्भव तो जो पदार्थ ना वेगनी दिशा बदलाय तो पदार्थ में उद्भव तो प्रवेग वेगनी दिशा ने लंब दिशा में होय बराबर बीजू जो पदार्थ नु पदार्थ ना वेग नु मूल्य बदलाय तो प्रवेग वेगनी दिशा में ज होय एटले वेग ने समांतर दिशा में होय एटले प्रवेग बे प्रकार ना आवे क्या तो वेग ने लंब दिशा में क्या तो वेग ने समांतर दिशा में जो मूल्य बदलाय तो वेग ने समांतर दिशा में एटले वेग नी दिशा में अने दिशा बदलाय तो वेग ने लंब दिशा में प्रवेग उद्भवे छे अने प्रवेग क्यारे उद्भवे तो बल ना कारणे એટલે આની અંદર પ્રવેગની દિશામાં જ બળ લાગતું હોય એનો મતલબ આમાં લાગતું બળ અનિયમિત વર્તુળમય ગતિમાં લાગતું બળ એ આ દિશામાં હશે તે કેન્દ્ર તરફ હશે નહીં એટલે તેના બે ઘટક હશે એક સ્પર્શકની દિશામાં અને એક પ્રકેન્દ્ર તરફની દિશામાં એટલે કેન્દ્રગામી બળ આ બે પ્રકારના બે ઘટકો આ બળના હશે બળ ખરેખર આ બળ કઈ દિશામાં હોય હંમેશા તો પ્રવેગની દિશામાં એટલે આ દિશામાં બળ હશે જે પરિણામી બળ કેન્દ્ર તરફ હોતું નથી તો યાદ રાખજો આ વસ્તુ વારંવાર યાદ કરજો જ્યારે વેગનું મૂલ્ય બદલાય ત્યારે ઉદ્ભવતો પ્રવેગ એ વેગની દિશામાં જ હોય જ્યારે વેગની દિશા બદલાય ત્યારે ઉદ્ભવતો પ્રવેગ એ વેગને લંબ દિશામાં હોય જે દિશામાં પ્રવેગ હોય એ દિશામાં જ બળ હોય તો બળ પરથી પ્રવેગ શોધી શકો અથવા તો વેગમાં કઈ રીતે ફેરફાર થાય એના પરથી પણ પ્રવેગ શોધી શકો નિયમિત વર્તુળમય ગતિમાં વેગની ફક્ત દિશા બદલાય એટલે પ્રવેગ વેગને લંબ દિશામાં હોય એટલે કેન્દ્ર તરફ હોય એટલે કેન્દ્રગામી પ્રવેગ કહેવાય તેનું સૂત્ર આવે વી સ્ક્વેર બાય આર જ્યારે અનિયમિત વર્તુળમય ગતિમાં વેગના મૂલ્ય અને દિશા બંને બદલાય કોઈ પણ વર્તુળમય ગતિ હોય વેગની દિશા તો બદલાશે જ કારણ કે વર્તુળાકાર રસ્તા પર તમે વેગ દોડશો તો તે સ્પર્શકની દિશામાં હોય અને સ્પર્શકની દિશા બદલાતી રહે તેથી ગમે તે વર્તુળમય ગતિની અંદર વેગની દિશા તો બદલાશે જ પરંતુ નિયમિત વર્તુળમય ગતિમાં વેગનું મૂલ્ય અચળ રહેશે અને અનિયમિતમાં વેગનું મૂલ્ય પણ બદલાશે એટલે અનિયમિત વર્તુળમય ગતિમાં વેગની દિશા અને મૂલ્ય બદલાશે બંને બદલાશે તેથી એમાં ઉદ્ભવતો રેખીય પ્રવેગ આપણે આ રીતે શોધીશું આ વસ્તુ ખાસ મગજમાં ધ્યાન રાખજો આના ઉપરથી આપણે સ્વાધ્યાયનો દાખલો કર્યો હતો ચેપ્ટર નંબર 4 ની અંદર સ્વાધ્યાયની અંદર એક દાખલો છે મેં તમને કીધું હતું આપણે ગણી લઈએ છીએ પણ એની સમજૂતી હું આપીશ નેક્સ્ટ ટાઈમ તો સ્વાધ્યાયની અંદર આપણે ચોથા ચેપ્ટરની અંદર જે દાખલો કર્યો હતો એ હું તમને સમજાવું ચાર પોઈન્ટ ને 31 તો કે સાયકલ સરવાર અમુક ઝડપથી સાયકલ ચલાવી રહ્યો હતો 4.31 ની અંદર બરાબર તેના રસ્તા પર 80 મીટર ત્રિજ્યાના વર્તુળાકાર વળાંક પર પહોંચે ત્યારે બ્રેક લગાવીને દરેક સેકન્ડે પોતાની ઝડપ આટલી ઘટાડે બ્રેક લગાવે એટલે કઈ દિશામાં બળ લગાવે બ્રેક લગાવી તમે આ દિશામાં જાઓ છો આગળ આ દિશામાં સાયકલ આગળ જાય તો બ્રેક લગાવી એટલે એનો વેગ ધીમો પાડવો એટલે આ દિશામાં એટલે તમે વેગની વિરુદ્ધ દિશામાં બળ લગાવ્યું એટલે જે પ્રવેગ છે તે વેગને પ્રતિ સમાંતર દિશામાં ઉદ્ભવ્યો વેગને પ્રતિ સમાંતર દિશામાં ક્યારે પ્રવેગ ઉદ્ભવે જ્યારે વેગનું શું બદલાય મૂલ્ય બરાબર તો પ્રતિ સમાંતર દિશામાં ઉદ્ભવતો પ્રવેગ એટલે આ આ પ્રવેગ આપણે લખ્યો હતો જે આપ્યો હતો તે કેટલો વેગમાં ફેરફાર થાય પ્રતિ સેકન્ડમાં તો મીટર પ્રતિ સેકન્ડ આટલો ફેરફાર થાય એક સેકન્ડમાં એટલે આટલો પ્રવેગ ઉદ્ભવે બીજું વર્તુળાકાર માર્ગે ગતિ કરે તેથી તેનામાં કેન્દ્રગામી પ્રવેગ પણ હતો એટલે બે પ્રવેગ હતા અને પરિણામી પ્રવેગ આપણે આ સૂત્ર ઉપરથી શોધ્યું હતું તો તે અહીં આનો ઉપયોગ થયો હતો બરાબર બ્રેક લગાવવાના કારણે બ્રેક એટલે કઈ દિશામાં લાગે તો વેગની વિરુદ્ધ દિશામાં એટલે વેગને પ્રતિ સમાંતર દિશામાં બળ લાગવાના કારણે જે પ્રવેગ ઉદ્ભવે બરાબર એટલે ધારો કે સાયકલ આ વર્તુળાકાર માર્ગે ગતિ કરે જો આમ જતી હોય બરાબર આ દિશામાં જો આગળ વધતી હોય સાયકલ તો અહીં આગળ પ્રવેગ કેન્દ્ર તરફ પણ હોય અને બીજું વેગની વિરુદ્ધ દિશામાં એટલે વેગ સ્પર્શકની દિશામાં આ દિશામાં હોય તો પ્રવેગ આ દિશામાં પણ હોય એટલે આ બે પ્રવેગ એક વેગને સમાંતરની વેગને લંબ
एक नो सूत्र आपणे आ लगाव्यो हतो v² / r केन्द्रगामी प्रवेग नो सूत्र आवे अने वेग ने समांतर प्रवेग तो डायरेक्ट ज आप्यो हतो 0.5 मीटर प्रति सेकंड स्क्वेर तो आ बे पोरथी परिणामी प्रवेग आपणे आ रीते शोध्यो हतो ते एटला माटे जो हवे तमने आ टॉपिक क्लियर थयो एटले त्यां आ टॉपिक समझ्या नहोता एटले डायरेक्ट दाखलो करी हतो पण हवे तमने आ टॉपिक समझायो छे तो आने वारंवार रिवाइज करजो आ वस्तु खूब काम लागशे तमने बराबर घणी बधी घणा बधा टॉपिको समझवा माटे आ वस्तु खूब तमने काम लागशे तो आटली वस्तु ध्यान में राखजो हवे आगळनो टॉपिक जो चेप्टर नी अंदर तो धारो के कोई पदार्थ पर खूब टूंका समयगाळा माटे अमुक मोटा मूल्यनो बळ लागे અને તે શું કરે તો પદાર્થના વેગમાનમાં કોઈ નિશ્ચિત ફેરફાર કરે તો આજે ખૂબ ટૂંક સમય માટે જે બળ લાગે છે તે બળને અને સમયગાળાને અલગ અલગ ગણવું થોડું અઘરું છે તેથી તેને શોધવા માટે એક અલગ મેથડ અપનાવવામાં આવે છે જેને કહેવાય બળનો આઘાત તેને શું કહેવાય બળનો આઘાત બળનો આઘાત એટલે શું તે તમને સમજાવું તો લાસ્ટ ટાઈમ આપણે ન્યૂટનનો ગતિનો બીજો નિયમ જોયો હતો તેની અંદર શું જોયું હતું તો એફ બરાબર ડેલ્ટા પી બાય ડેલ્ટા ટી એટલે લાગતું બળ કેટલું હોય બળનું મૂલ્ય તો વેગમાનમાં ફેરફાર ભાગ્યા સમયગાળા જેટલું હોય હવે આપણે શું કરીએ આ સમયગાળાને અહીં ગુણી દઈએ તો એફ ડેલ્ટા ટી બરાબર ડેલ્ટા પી આવે એટલે જ્યારે આપણે બળ અને તે જેટલા સમય માટે જો તે ખૂબ ટૂંકા સમય માટે લાગતું હોય અને તે સમયગાળો જો આપણે ગણી શકતા ન હોય તો બળ અને સમયગાળાના ગુણાકારને સાથે ગણવામાં આવે બરાબર એટલે કે બળ અને તે જે સમય માટે લાગે છે તેનો ગુણાકાર એ આપણને શું આપે છે તો પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર આપે છે ગુણાકાર એ પદાર્થના વેગમાનનો ફેરફાર દર્શાવે છે એટલે બળ પદાર્થ પર જે લાગ્યું તે અને તે જેટલા સમયગાળા માટે લાગ્યું બેનો ગુણાકાર જે ખરો તે પદાર્થના વેગમાનનો પદાર્થના વેગમાનનો ફેરફાર દર્શાવે છે અને આ જે ગુણાકાર છે એ ગુણાકારને બળનો આઘાત કહે છે એટલે બળનો આઘાત કેવી રીતે ગણાય તો બળ ગુણ્યા સમયગાળો કરવાનો તે જેટલા સમય માટે લાગે તે સમયગાળો અને તે જવાબ શું મળશે તો વેગમાનમાં થતો ફેરફાર એટલે કે એનું ઉદાહરણ લઈએ તો ધારો કે એક બોલ આવ્યો આ દિવાલ સાથે અથડાયોને પાછો ગયો તો શું થયું આમાં પહેલા વેગ આ દિશામાં હતો એટલે વેગમાન પણ આ દિશામાં યાદ રાખજો વેગમાન હંમેશા વેગની દિશામાં હોય પહેલા બોલ આમ જાય છે તો વેગ આ દિશામાં એટલે વેગમાન પણ આ દિશામાં પછી બોલ આમ આવ્યો એટલે વેગમાન આ દિશામાં થઈ ગયું વેગ આ દિશામાં થઈ ગયો એટલે વેગમાન પણ આ દિશામાં થઈ ગયું તો વેગમાનની દિશા બદલાઈ ગઈ તો તે કોણે બદલી તો દિવાલે બોલ પર બળ લગાવ્યું તો દિવાલ સાથે બોલ અથવા એટલા જ સમયગાળા એટલે ખૂબ ટૂંકા સમયગાળા માટે દિવાલે બોલ પર બળ લગાવ્યું જેના કારણે બોલનો વેગમાન બદલાઈ ગયો તો આ દિવાલે બોલ પર કેટલું બળ લગાવ્યું અને કેટલા સમયગાળા માટે લગાવ્યું તે આપણે ગણી શકીએ નહીં કારણ કે ખૂબ ઓછા સમયગાળા માટે તે લાગે એટલા માટે આપણે શું ગણીએ બોલના વેગમાનમાં થતો ફેરફાર ગણીએ જે આપણને શું આપે એ દિવાલે જેના પર લગાડેલું બળ અને તે કેટલા સમયગાળા માટે લાગ્યું છે તે સમયગાળાનો ગુણાકાર એટલે બળનો આઘાત આપે છે આઘાત તો ખ્યાલ આવે છે તો આ રીતે બળનો આઘાત સુધી છું એટલે તમે એવું કહી શકો કે પદાર્થના વેગમાનમાં નિશ્ચિત ફેરફાર કરતા ટૂંકા સમયગાળા માટે લાગતા બળને આઘાતી બળ કહે છે કેવું બળ કહે છે આઘાતી બળ કહે છે ચાલો એટલે બળનો આઘાત બધાને સમજાય એનો એકમ શું આવશે વેગમાનમાં થતો ફેરફારનો એકમ શું આવે વેગમાન જેટલો જ એટલે બળના આઘાતનો SI એકમ બળના આઘાતનો SI એકમ બળનો આઘાત એટલે બળને ન્યૂટન કહેવાય અને સમયગાળો સેકન્ડ ન્યૂટન સેકન્ડ તમે લખી શકો બરાબર અથવા તો વેગમાનનો એકમ કિલોગ્રામ
मीटर प्रति सेकेंड आप लखी सको, आ बेमांथी कोई पण एक तमे वापरी सको एकम, बराबर छे। आगळनो टॉपिक जोईए, न्यूटनो गतिनो त्रीजो नियम। न्यूटनो गतिनो कयो नियम? त्रीजो नियम। तो न्यूटने एवं शोध्यू के पदार्थ पर लागत बल जे खरू ते कया परिबल ना कारणे हसे, कोईपण बल कोई परिबल ना कारण लागे। तो याद रखो, बल हमेशा पदार्थ पर बीजो पदार्थ लगाड़ता होय। अने न्यूटने एवं शोध्यू के एक पदार्थ बीजा पदार्थ पर जेटलू बल लगाड़े, बीजो पदार्थ पण पहला पदार्थ पर एटलू ज बल लगाड़े, जेने कहेवाय न्यूटनो गतिनो त्रीजो नियम। न्यूटनो गतिनो त्रीजो नियम लेने विते लखी सकाय, दरेक क्रियाबळ ने समान अने विरुद्ध दिशामां, समान मूल्यनु अने विरुद्ध दिशामां प्रतिक्रिया बल होय छे। एटले एक पदार्थ बीजा पदार्थ पर जेटलू बल लगाड़े, बीजो पदार्थ पण तेटलू ज बल तेनी विरुद्ध दिशामां पहला पदार्थ उपर लगाड़े छे। आवुं आ विधानने तमे समझी शको। હવે તમે કહેશો કે આ પૃથ્વી છે અને આ એક પથ્થર છે, ન્યૂટને એવું તારવેલું ગુરુત્વાકર્ષણનું બળ કે દળ ધરાવતા બંને પદાર્થ એકબીજાને આકર્ષે, આનું પણ કંઈક દળ છે આનું પણ કંઈક દળ છે, તો બંને એકબીજાને આકર્ષે, એટલે પૃથ્વી આને આકર્ષે એટલે આ નીચે જાય, તો પૃથ્વી વડે પદાર્થ પર લાગતું બળ, પૃથ્વી એટલે અર્થ, એના વડે પદાર્થ એટલે ઓબ્જેક્ટ પર લાગતું બળ આ કહેવાય। તો ન્યૂટનના ત્રીજા નિયમ પરથી શું કહેવાય કે પૃથ્વી પર પદાર્થ બી એટલું જ બળ લગાડે ને એની વિરુદ્ધ દિશામાં, એટલે આ બળ જો આ દિશામાં હોય તો આ બળ આ દિશામાં, એટલે આ પદાર્થ પર પૃથ્વી વડે લાગતું બળ, આ કેવી રીતે લખ્યું? પદાર્થ પર, અને ચલો આને ટુ કહી દઈએ અને આને વન કહી દઈએ, તો વન વડે ટુ પર અથવા ટુ પર વન વડે, એટલે બીજા પદાર્થ પર પહેલા પર લાગતું, પહેલા વડે લાગતું બળ આ દિશામાં હોય, તો પહેલા પર બીજા વડે લાગતું બળ એની વિરુદ્ધ દિશામાં એટલા જ મૂલ્યનું હોય। હવે તમે એવું વિચારો, પૃથ્વીના ગુરુત્વાકર્ષણ પરથી આ પદાર્થ નીચે આવે તો તેટલું જ આકર્ષણ પર આ પણ પૃથ્વી પર લગાડે, તો પૃથ્વી ઉપર આવી જોઈએ, પણ એવું થતું નથી। કેમ? તો કે આના પર લાગતું બળના કારણે આ ખસે, કેમ? આનું દળ ઓછું છે એટલા માટે। જ્યારે પૃથ્વી પર આ પદાર્થ તેટલું જ બળ લગાડશે પણ પૃથ્વી નહીં ખસે, કેમ? પૃથ્વીનું દળ બહુ વધારે છે એટલે। એટલે એવું નહીં સમજતા કે પદાર્થને પૃથ્વી આકર્ષે તો પૃથ્વીને પણ પદાર્થ આકર્ષે અને પૃથ્વી એ પદાર્થની નજીક જશે, આવું થશે નહીં। બંને એકબીજા પર સમાન મૂલ્યનું અને પરસ્પર વિરુદ્ધ દિશામાંનું બળ લગાડે છે, પરંતુ શું થશે? પદાર્થને પૃથ્વી આકર્ષી લેશે પરંતુ પૃથ્વીને પદાર્થ આકર્ષી શકે નહીં, કારણ કે આના પર પૃથ્વી પર બળ તો લગાડે આ પદાર્થ, પણ આનું દળ ખૂબ વધારે હોવાથી એ ખસે નહીં। આ વસ્તુ ધ્યાનમાં રાખજો, એટલે આ વસ્તુ હોય તો છે જ બરાબર, પરંતુ એના કારણે પૃથ્વી ખસે છે એવું થતું નથી। એટલે આ ટોપિકને તમે સિમ્પલ આ રીતે સમજી શકો, એક બ્લોક પડેલો છે તેના તેને તમે ધક્કો મારશો, તેને તમે શું કરશો? ધક્કો મારશો, તો તમે બ્લોક પર જેટલું બળ લગાવો, વન ટુ પર જેટલું બળ લગાડે બરાબર, ટુ પર વન વડે લાગતું બળ, પર વડે આવી રીતે લખવાનું, ટુ પર વન વડે લાગતું બળ આટલું હોય, તો તેની વિરુદ્ધ દિશામાં ટુ એ વન પર લગાડે, એટલે વન પર ટુ વડે એટલું જ બળ લાગે, અને કઈ દિશામાં લાગે? પરસ્પર વિરુદ્ધ દિશામાં। એટલે તમે એવું લખી શકો, એફ વન ટુ અને એફ ટુ વન બંનેના મૂલ્ય સમાન હોય પરંતુ દિશા વિરુદ્ધ હોય, એટલે સદિશ રૂપે તમે આમ લખી શકો, માઇનસ એફ ટુ વન। એટલે આ શું બતાવે? બંનેના મૂલ્ય સરખા પરંતુ બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં હશે બરાબર। એટલે એક પદાર્થ બીજા પર જેટલું બળ લગાડશે, બીજો પદાર્થ એટલું જ પહેલા પર બળ લગાડશે, આ છે ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ। હવે આમાં અમુક વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાની કે આ પ્રતિક્રિયા બળ, ક્રિયા બળ એટલે કોઈ અલગ પ્રકારના બળ નથી, એ બળ માટે જ વપરાયેલા શબ્દ છે। બીજું, આ જે બળ છે તે કોઈ એક પદાર્થ પર લાગતા નથી, ક્રિયા બળ પ્રતિક્રિયા બળ એક જ પદાર્થ પર લાગતા બળ નથી, કેમ?
तो के वन ए टू पर बल लगाड़े ले टू पर बल लगे ने टू वन पर बल लगाड़े ले बन्ने एक बीजा पर लगाड़े ले एक बल वन पर लगे ने बीजू टू पर लगे बन्ने एक ज पदार्थ पर लगता बड़ो नथी आ खास ध्यान में राखवा चौथो खूब ज अगत्यनो शब्द तमे एवं विचारशो के हूँ बॉल ने मारू तो बॉल पण एटलुं ज बल मने लगावे एटले पहेला मैं मार्यो एटले पहेला मैं बॉल लगावे ने पछी बॉल लगावे पण एवुं थतुं नथी आ बन्ने बड़ो वच्चे कोई समयनो तफावत होतो नथी क्रियाबल अने प्रतिक्रियाबल एक ज समय लागे छे तेमा समयनो कोई तफावत होतो नथी एटले शुं કે હું જ્યારે બોર્ડ પર બળ લગાવું ત્યારે જ બોર્ડ મારા ઉપર બળ લગાવશે બે વચ્ચે કોઈ સમયનો ફેરફાર હશે નહીં એક્ઝેક્ટ જ સમય આવું થશે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો બરાબર ચલો તો આ તમે સમજી ગયા છો એટલે જ્યારે પણ એક વસ્તુ બીજી વસ્તુ પર બળ લગાડશે ત્યારે આપણે બીજી વસ્તુ વડે તેટલું જ બળ પહેલી વસ્તુ પર તેની વિરુદ્ધ દિશામાં લાગતું હશે એવું લઈશું એટલે એક વસ્તુ બીજી પર જે દિશામાં બળ લગાડે બીજી વસ્તુ પહેલી પર તેની વિરુદ્ધ દિશામાં તેટલું જ બળ લગાડશે આ વસ્તુ યાદ રાખીશું આપણે આ જ છે ન્યૂટનનો ગતિનો કયો નિયમ ત્રીજો નિયમ